પોલીસની પણ ગુંડાગર્દી, ગુંડાઓની પણ ગુંડાગર્દી, આમ જનતા જાય તો જાય ક્યાં? તમે જે ગુંડાગર્દીની તસવીરો જોઈ રહ્યા છો તેમાં ગુંડાઓ પણ છે, ગુંડાઓની માફક વરતતી પોલીસ પણ છે। જે બંને તસવીરોએ આજે એ સવાલ ઉભો કરી દીધો છે કે આ રાજ્યમાં સામાન્ય જનતા જાય તો જાય ક્યાં? કારણ કે ગુંડાઓ તો ગુંડાગર્દી કરે, પરંતુ જે લોકો પાસે સામાન્ય જનતા ન્યાયની આશા રાખે તે પોલીસ જ ગુંડાગર્દી કરે તો ન્યાય માટે જવું ક્યાં? સૌથી પહેલા પોલીસની ગુંડાગીરી અંગે વાત કરીએ તો સુરતના ઉધના વિસ્તારનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં રાત્રિના સમયે શેરીમાં વાહન મૂકવા બાબતે બબાલ થઈ હતી, જેમાં એક પોલીસ જવાન બે એક્ટિવા ચાલકને અભદ્ર ગાળો આપે છે, સાથે સાથે તેને લાત પણ મારે છે। જ્યારે બીજો વાયરલ થયેલો વિડીયો શહેરના અમરોલી વિસ્તારનો છે, જેમાં સુરતની લાલુ જાલીમ ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે। આ ગેંગના ગુંડાઓએ પાણીપુરી ખાધા બાદ પૈસા ન આપ્યા। પાણીપુરી વેચનાર વ્યક્તિએ પૈસા માંગ્યા તો તે પૈસા કેમ માંગ્યાનું કહીને તેના પર જીવલેણ હુમલો કર્યો, જે હુમલાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા છે। હુમલાની ઘટનાને પણ તમે અહીં સ્પષ્ટ જોઈ શકો છો। જો કે આ માત્ર બે ઘટના નથી, આવી તો રોજ ઘટનાઓ ઘટે છે અને અનેક અસામાજિક તત્વોની ગેંગ આ રીતે આમ જનતાને પરેશાન કરી રહી છે, પરંતુ તે તત્વોને અટકાવશે કોણ તે મોટો સવાલ છે। ત્યારે સુરતની આમ જનતાનું શું માનવું છે જરા તે પણ સાંભળો। આજકાલ ત્રણ ચાર એવા અલગ અલગ વિડીયો ફરી રહ્યા છે, ક્યાંક પોલીસના કર્મચારીઓ જે છે નાના વર્ગના, એ પણ કર્ફ્યુ દરમિયાન પબ્લિક સાથે વ્યવહાર સારો નથી કરતા, અને ઘણી બધી ગેંગના લોખા તત્વો જે લોકો હોય છે એ પણ પબ્લિક સાથેનું જે એમની દાદાગીરી છે, તો આવી બધી જે વાતો છે એને કંટ્રોલમાં કોણ લાવશે? પોલીસ હંમેશા શિસ્તમાં રહેવાવાળી હોય છે, જેમ ડિસિપ્લિનમાં રહેતી હોય છે, તો પબ્લિક સાથે પણ આપ ડિસિપ્લિનથી વાત તો બિલકુલ કરી જ શકાય। એટલે ઉપરના જે કર્મચારીઓ છે એમને કહેવા માગું છું કે આ સામાન્ય પ્રજા ક્યાં જશે? એટલે એમની સાથે કમસે કમ ભલે જે કંઈ ક્યાંક ગુનો કર્યો હોય પણ એમની સાથેનો વ્યવહાર છે એ કુશળ સકુશળ સારો હોવો જોઈએ। પબ્લિકને તમે ટ્રાફિક દરમિયાન કોઈ પણ કે માસ્ક નથી પહેરતા કે હેલ્મેટ નથી પહેરતા અને પછી જે રીતના તમે રોકો છો અને રોકીને જે રીતના વર્તન કરો છો તે ખૂબ જ નિંદનીય છે। જેમ કે આજે પોલીસ અધિકારીની વાત આપણે એકવાર સાઇટ પર મૂકીએ, ત્યાંના જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ટીઆરબી જવાનો છે એ લોકોને તમે વાણી વિલાસ સાંભળો, તમને એમ થાય કે આ લોકોને બે ત્રણ હાથ લગાવી દેવા જોઈએ, પણ આમ જનતા આ વસ્તુ નથી કરી શકતી। એ લોકો શિસ્તમાં રહે છે અને શિસ્તમાં કઈ રીતે રહેવું જોઈએ એ લોકો જાણે છે, પણ આ તંત્ર ક્યારે સમજશે શીખશે એ વિચારવાળી બાબત છે। આ જે ઉપરના જે હાઈ લેવલના અધિકારીઓ છે તેમણે આ વસ્તુ સંજ્ઞાનમાં લેવી જોઈએ કે આમ જનતા સાથે કઈ રીતના વર્તણૂક કરવીનો એક ક્લાસ ચલાવવો જોઈએ, મને તો એવું લાગે છે। અસામાજિક તત્વોને અહીં ભૂલી જઈએ તો પણ એક પોલીસ અધિકારીની આ પ્રકારની ગુંડાગીરી કોઈ કાળે સારી વાત નથી। જો કે અસામાજિક તત્વોનો આતંક પણ આમ જનતા માટે તો મોટી ચિંતા જ છે। સવાલ અહીં એ થાય છે કે સુરતમાં લાલુ જાલીમ જેવી ગેંગોનો આતંક કેવી રીતે વધી રહ્યો છે? શું જાલીમોના બાનમાં છે સુરત? જાલીમ ગેંગના સાગરીતો સામે કાર્યવાહી ક્યારે? 24 કલાક સુધી કેમ પોલીસે ન લીધી ફરિયાદ? અને ગેંગની વધતી દાદાગીરી માટે જવાબદાર કોણ? શું સોશિયલ મીડિયામાં વાયરલ થશે પછી જ કાર્યવાહી થશે? રક્ષકો જ ભક્ષકો બનશે તો આમ જનતા ન્યાય માટે જશે ક્યાં? આ બંને વિડીયો હાલ સુરત પોલીસની નિષ્ફળતાનું સૌથી મોટું ઉદાહરણ છે। ત્યારે આશા રાખીએ કે પોલીસ પોતાની આબરૂ બચાવવા અને જનતાને લુખ્ખા તત્વોથી મુક્તિ અપાવવા કોઈ કડક કાર્યવાહી કરશે, જેથી જનતાનો પોલીસ પરથી ભરોસો ન ઉઠી જાય। એક તરફ પોલીસ લોકો સાથે અભદ્ર ભાષામાં વાત કરી રહી છે, માર મારી રહી છે, તો બીજી તરફ લાલુ જાલીમ ગેંગના સદસ્યો એક વ્યક્તિ પર તૂટી પડે છે। બંને તરફથી લોકોને પીસાવવાનો વારો આવી રહ્યો છે, લોકોની સ્થિતિ એવી છે જાય તો કહાં જાય। અને લાલુ જાલીમ ગેંગની વાત કરીએ તો પોલીસ પણ અત્યારે સુફિયાણી વાતો કરી રહી છે કે પાણીપુરીની લહેરીનો જે સંચાલક હતો એને મારવામાં લાલુ જાલીમ ગેંગનો હાથ નહોતો, અને જો લાલુ જાલીમ ગેંગનો હાથ ન હોય તો ફરિયાદ શા માટે 24 કલાક મોડી લેવામાં આવી? અનેક પ્રશ્નો આને લઈને ઉઠી રહ્યા છે, પરંતુ પોલીસ પણ મગનું નામ મરી નથી પાડી રહી।
કેમેરા પર્સન સરજુ પારેખ સાથે આનંદ પટણી, વીટીવી ન્યૂઝ સુરત.